यूट्यूब पर सबसे पहला वीडियो किसने रखा? जावेद करीम। जावेद करीम ने 2005 में सबसे पहले यूट्यूब पर वीडियो रखा था और यूट्यूब की शुरुआत हुई। दुनिया को खूब देखा पुस्तक कोने लख्યું? मौलाना अबुल कलाम आजाद। Wrong answer and now team A is winner. Team A is winner. Please રાખવામાં આવે છે. એમને અગાઉથી 200 પ્રશ્નો આપવામાં આવ્યા હતા. એમાંથી એમણે યાદ કરીને લાવ્યા છે. અગાઉ ગયા મહિને ધોરણ 8 ની આવી સ્પર્ધા થઈ હતી. હવે 7માની છે. આવતા મહિનામાં ઇન્શાઅલ્લાહ ધોરણ 6 ની સ્પર્ધા થશે. આ સ્પર્ધા માટે આવેલા મહેમાનોનું અમે સ્વાગત કરીએ છીએ. આપણે કુલ 5 ટીમો છે. આ વખત આપણે ટીમોના નામો આઝાદીના ઘડવૈયા ઉપર આપ્યા છે. ટીમ એ ટીમ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ટીમ બી ટીમ ભગતસિંહ, टीम सी टीम मौलाना मोहम्मद अली जोहर, टीम डी टीम मौलाना मजहरुल हक અને ટીમ ઈ ટીમ મૌલાના આઝાદ. આ રીતે 5 નામો આપવામાં આવ્યા છે. આજના બરકતમંદ કાર્યક્રમની શરૂઆત કરશે હાફિઝ મોહમ્મદ ઝૈદ ફટુક. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. سورة الفاتحة مكية. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم. سورة الضحى مكية. بسم الله الرحمن الرحيم. والضحى والليل إذا سجى ما ودعك ربك وما قلى وللآخرة خير لك من الأولى ولسوف يعطيك ربك فترضى ألم يجدك يتيما فآوى ووجدك ضالا فهدى ووجدك عائلا فأغنى فأما اليتيم فلا تقهر وأما السائل فلا تنهر وأما بنعمة ربك فحدث. صدق الله العظيم. આપણે કુલ 5 ટીમો છે. આ વખત આપણે ટીમોના નામો આઝાદીના ઘડવૈયા ઉપર આપ્યા છે. ટીમ એ ટીમ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ટીમ બી ટીમ ભગતસિંહ, ટીમ સી ટીમ મૌલાના મોહમ્મદ અલી જોહર, ટીમ ડી ટીમ મૌલાના મઝહરુલ હક અને ટીમ ઈ ટીમ મૌલાના આઝાદ. આ રીતે 5 નામો આપવામાં આવ્યા છે. દરેક ટીમને પ્રશ્ન પૂછવામાં આવશે. જવાબ આપવા માટેનો મેક્સિમમ ટાઈમ 20 સેકન્ડનો રહેશે અને આપણા સ્કોરર આસિફ સાહેબ રહેશે. દરેક ટીમને માઇક આપવામાં અને ટાઈમ કીપર તરીકે આપણા જુનેદ સાહેબ રહેશે. તમામ શાંતિથી નિહાળશો એવી આશા છે. આજના આપણા મુખ્ય મહેમાન મુફ્તી હસન કાચબા સાહેબ અત્રે ઉપસ્થિત છે. એવી જ રીતે આપણા
મુફ્તી હસન કાચબા સાહેબ, એમને બધા ઓળખે છે, આપણી આ શાળાના વિદ્યાર્થી પણ રહ્યા છે. એવી જ રીતે અન્ય મહેમાનમાં હાફિઝ મુસ્તાક શેખ સાહેબ, જેમણે બોસ્ટન અમેરિકાથી MBA કર્યું છે, એવા આપણા મહેમાન છે. એવી જ રીતે આપણા CRC સભ્ય ઇકબાલભાઈ ભગુ સાહેબ પણ અત્રે ઉપસ્થિત થયા છે. સાથે સાથે આપણા CRC સાહેબ, જેમને બધા જ ઓળખે છે, આદરણીય યુનુસભાઈ પોસ્ટી સાહેબ ઉપસ્થિત છે. ત્યારે આપણે વધુ સમય ન લેતા આજના આપણા મુખ્ય મહેમાન છે, એમની અનુમતિ કાર્યક્રમની શરૂઆત કરીએ. દરેક પ્રશ્ન માટે 20 સેકન્ડ આપવામાં આવશે. કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. પહેલો પ્રશ્ન ટીમ મૌલાના મઝહરુલ હક માટે, એટલે કે પહેલો પ્રશ્ન ટીમ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ માટે, એટલે કે ટીમ એ માટે છે. આપણે શરૂઆત કરીએ છીએ. ચાર મીનાર કયા શહેરમાં છે? વેરી ગુડ, વેરી ગુડ. બે ગુણ આપવામાં આવે છે. ટીમ બી માટેનો પહેલો પ્રશ્ન ટીમ ભગતસિંહ માટે. એટીએમનું પૂરું નામ જણાવો. ઓટોમેટેડ ઇરાન મશીન. વેરી ગુડ, વેરી ગુડ. ટીમ સી માટે ટીમ મૌલાના મોહમ્મદ અલી ખાન. બંધારણના કયા ભાગમાં મૂળભૂત અધિકારોનો ઉલ્લેખ છે? ભાગ 3. વેરી ગુડ. ટીમ ડી માટે ટીમ મૌલાના મઝહરુલ હક માટે બંધારણના કયા ભાગમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ છે? ભાગ 4 અ. વેરી ગુડ. ટીમ ઈ માટેનો પ્રશ્ન ટીમ મૌલાના આઝાદ. કવિ શૂન્ય પાલનપુરીનું મૂળ નામ જણાવો. અલી ખાન બલુચ. વેરી ગુડ. ટીમ એ માટે બ્રિજનો સ્પેલિંગ કહો. BRIDGE. રાઈટ આન્સર, રાઈટ આન્સર. અખબાર માટે અંગ્રેજીમાં કયો શબ્દ વપરાય છે? ન્યૂઝપેપર. રાઈટ આન્સર. સી કોબલરનો સ્પેલિંગ જણાવો. કોબલરનો સ્પેલિંગ જણાવો. COBLER. વન્સ અગેન, ફરીથી. COBBLER. રાઈટ આન્સર. જવાબ આપ્યો છે. ટીમ ડી માટેનો પ્રશ્ન છે. ઓડનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. ન્યૂ. રાઈટ આન્સર. ઈ માટેનો પ્રશ્ન છે. મીણબત્તી માટે અંગ્રેજીમાં કયો શબ્દ છે? રાઈટ આન્સર. અત્યાર સુધી બધી ટીમો એક સાથે ચાલી રહી છે. આગળ ટીમ એ માટેનો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન. કુતુબ મીનાર કિસને તામીર કરવાયા था? કુતુબુદ્દીન એક્બર. રાઈટ. टीम बी માટે दारा शिको किसके बेटे थे? શાહજહાં. राइट आंसर. टीम सी માટે ढाई दिन का झोपड़ा मस्जिद किस शहर में वाक़ है? અજમેર. राइट आंसर. ताजमहल किसने बनाया था? શાહજહાં. राइट. टीम ई माटेનો પ્રશ્ન. સીદી સૈયદ की जानी અહમદ આવારા. राइट आंसर. राइट आंसर. क्या
જિલ્લો દાડે જિલ્લો પછી હવે દરેક ટીમ માટેનો પ્રશ્ન આવશે 2022 નો ફૂટબોલ વર્લ્ડ કપ કયા દેશમાં યોજાયો હતો? અમેરિકા. કતર. રાઈટ ખરો જવાબ. ટીમ માટે પ્રશ્ન જનરલ મોટર્સ કયા દેશની કંપની છે? અમેરિકા. ખરો જવાબ. બધી રમત ચાલી રહી છે, બધા જવાબ આપી રહ્યા છે. ટીમ સી માટેનો પ્રશ્ન છે લક્સ સાબુ કઈ કંપની બનાવે છે? હિન્દુસ્તાન યુનિલિવર લિમિટેડ. રાઈટ આન્સર. ટીમ ડી માટેનો પ્રશ્ન વિશ્વનો સૌથી ઊંડો સમુદ્ર કયો છે? વિશ્વનો સૌથી ઊંડો સમુદ્ર કયો છે? એશિયાટિક સમુદ્ર. રાઈટ રાઈટ. અને ટીમ ઈ માટેનો પ્રશ્ન સેમસંગ મૂળ કયા દેશની કંપની છે? દક્ષિણ કોરિયા. રાઈટ આન્સર. તો પાછળનો જાઓ, આગળ જઈએ. પાછળનો જાઓ, પાછળનો જાઓ. उर्दू विषय अखबार ये लफ्ज बुनियादी तौर पर किस जबान का है? અરબી. सही जवाब. सही जवाब. टीम डी माटेનો प्रश्न टीम भगत सिंह तैयार रहे. सीमा बख्तर आबादी का असल नाम क्या है? સૈયદ આસિફ હુસૈન. राइट. सीमा बख्तर आबादी वो प्रख्यात उर्दू कवि હતા. टीम सी माटेનો प्रश्न ज़माइर इस्तिफामिया कितने हैं? कौन कौन से? દો. કોણ ક્યાં? वेरी गुड. राइट आंसर. टीम डी माटेનો प्रश्न पारा चढ़ जाना का मतलब बताइए. पारा चढ़ जाना ગુસ્સા હોના. જેને આવતો એ પોતે પણ જવાબ આપી શકે. રાઈટ ખરો જવાબ 2 ગુણ આપવામાં આવે છે. અને ઈ માટે પ્રશ્ન છે મૂર્ખ की एक टांग. अपने बात पर अड़े रहे. રાઈટ રાઈટ રાઈટ. અત્યાર સુધી બહુ રમત ચાલી રહી છે. બધા અત્યાર સુધી બધી ટીમો લગભગ બરાબરના સ્કોર પર જઈ રહી છે. ત્યારે હવે આપણે વધુ રસાકસી તરફ આપણે રમતને પહોંચાડીએ છીએ. ગુજરાતી વિષય નિશાન તાકતા પહેલા લક્ષ્ય સાથે અનુસંધાન એકાગ્રતા. રાઈટ. વેરી ગુડ. વેરી ગુડ. ટીમ ડી જન્મી એટલે શું? જન્મ આપનાર માતા. રાઈટ ખરો જવાબ. ટીમ સી દરરોજ પ્રગટ થતું પત્ર કે છાપાને શું કહેવાય? દરરોજ પ્રગટ થતું પત્ર કે છાપાને શું કહેવાય? દૈનિક. દૈનિક. રાઈટ ખરો જવાબ. દેખો અલા તો પાછળના જાઓ. ઈ માટેનો પ્રશ્ન છે પત્રના અંતે તમે બધા જ પ્રશ્નોનો જવાબ તમે આપશો અને ઝડપથી આપી દેશો. પત્રના અંતે પત્ર લખનાર પોતાનું નામ કઈ રીતે લખે છે? લિખિતમ. રાઈટ આન્સર. અને ઈ માટેનો પ્રશ્ન અંગ્રેજીમાં સમાચાર માટે કયો શબ્દ પ્રચલિત છે? ન્યૂઝ. રાઈટ. ફરીથી એ માટેનો પ્રશ્ન અત્યાર સુધી બધી ટીમો બરાબર ચાલી રહી છે. જે 2 ટીમોના સૌથી વધુ ગુણ હશે તે ફાઇનલમાં આવશે. બધી ટીમો ખડક્યો ચાલે. તેઓ ઝડપથી ડુંગર ચડતા નહોતા. આ વાક્ય કયા પ્રકારનું છે? તેઓ ઝડપથી ડુંગર ચડતા નહોતા. નકારવાચક. નકારવાચક. રાઈટ ખરો જવાબ. ટીમ બી ઘી ગોળમાં ઘઉંનો લોટ શેકી દે. રાઈટ. પ્રશ્ન પૂરો સાંભળો. કઈ નદીનો પ્રદેશ રઢિયાળો દર્શાવ્યો છે? કઈ નદીનો પ્રદેશ? યમુના.
યમુના નદી. રાઈટ. ટીમ ઓમ બીજા ડી માટેનો પ્રશ્ન. રાજાથી નારાજ થઈને તેને સતાવવા કાયદા તોડનારા માણસને શું કહેવાય? બાળવટીયો. રાઈટ આન્સર. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરવી. આ પ્રતિજ્ઞા કોણે લીધી? કઈ પ્રેમાને રાઈટ. શેનો જવાબ? હવે આપણે હજુ સુધી તમામ ટીમો એક સાથે ચાલી રહી છે. હવે આગળ વધારીએ છીએ. चमकना शब्द का क्या अर्थ होता है? चमकना, जगमगाना. सच्चा जवाब. सच्चा हीरा इकाई का प्रकार कौन सा है? कहानी. सही जवाब. समझी नरेंद्र भाई? पट्टी पारी इकाई का प्रकार कौन सा है? राइट आंसर. टीम डी માટે गाल पचोड़ियों को हिंदी में क्या कहते हैं? गाल पचोड़ियों एक प्रकारનો રોગ છે. राइट आंसर. खरो जवाब. ताव. ताव को हिंदी में क्या कहते हैं? राइट आंसर. खरो जवाब. હવે ફરીથી ટીમ એ માટે ગેમ બહુ રસાકસી ભરેલી છે. બધા जवाब आपी रहे हैं. कोलेरा को हिंदी में क्या कहते हैं? हैजा. राइट आंसर. पानी पानी हो जाना मुहावरे का अर्थ क्या होगा? राइट आंसर. सचिन किस टीम? राइट राइट. टीम डी માટે रामू भला आदमी है. इस वाक्य में गुणवाचक विशेषण क्या होगा? भला. सही जवाब. सही जवाब. धरती का विलोम शब्द क्या होता है? अंबर. सही जवाब. सही जवाब. હવે આપણે સ્પર્ધાને આગળ વધારીએ છીએ. હજુ સુધી બધી ટીમો બરાબર ચાલી રહી છે. प्रकाश संश्लेषणની પ્રક્રિયા દરમિયાન કયો વાયુ ઉત્પન્ન થાય છે? ઓક્સિજન વાયુ. રાઈટ આન્સર. પર્ણનો રંગ લીલો કેમ હોય છે? રાઈટ રાઈટ. ક્લોરોફિલ. ટીમ સી માટેનો પ્રશ્ન છે. વનસ્પતિ શ્વસન દરમિયાન કયો વાયુ છે? ઓક્સિજન વાયુ. ઓક્સિજન વાયુ. ખરો જવાબ. ટીમ બી માટેનો પ્રશ્ન. ટીમ ડી માટેનો પ્રશ્ન. દુધિયા દાંત કેટલી ઉંમર સુધીમાં પડી જાય છે? 6 થી 8 વર્ષ. 6 થી 8 વર્ષ. ખરો જવાબ. ટીમ ઈ માટેનો પ્રશ્ન. કયા બેક્ટેરિયા વાતાવરણમાંથી નાઇટ્રોજન લઈ શકે છે? રાઈટ રાઈટ. ખરો જવાબ. રાઈટ. બે ગુણ આપવામાં આવે છે. ત્યાર પછી ફરીથી ટીમ એ માટેનો પ્રશ્ન. જઠરની અંદર કયા એસિડ ઉત્પન્ન થાય છે? હાઇડ્રોક્લોરિક એસિડ. હાઇડ્રોક્લોરિક એસિડ. HCl. રાઈટ. હવે ટીમ ડી માટેનો પ્રશ્ન. ટીમ ભગતસિંહ તૈયાર રહે. મનુષ્યના પાચન તંત્રમાં નાના આંતરડાની લંબાઈ કેટલી હોય છે? 6.5 મીટરથી 7. રાઈટ રાઈટ રાઈટ. સી માટેનો પ્રશ્ન. તાપમાન માપવા માટે થર્મોમીટર. સાધન વપરાય છે? થર્મોમીટર. રાઈટ આન્સર. ખરો જવાબ. ટીમ ડી માટેનો પ્રશ્ન. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? કોઈ પણ બોલી શકે ઝડપથી. 37 સેલ્સિયસ. ખરો જવાબ. ટીમ ઈ માટેનો પ્રશ્ન. કયા રંગના પદાર્થો ઉષ્માનું વધુ શોષણ કરે છે? ઘેરા રંગના પદાર્થો. ખરો જવાબ. અત્યાર સુધી આપણી તમામ ટીમો બહુ રસાકસીના તબક્કામાં છે અને નિર્ણાયકો માટે
નિર્ણય લેવો થોડો અઘરો બનતો જાય છે ત્યારે હવે આપણે સ્પર્ધાને આગળ વધારીએ છીએ. ટીમ એ માટેનો પ્રશ્ન, સ્ટોન નું સ્પેલિંગ કહો. સ્ટોન. STONE. રાઈટ આન્સર. રેડી. ટીમ બી. ટીમ બી. નોર્થ નો વિરુદ્ધાર્થી શબ્દ. સાઉથ. રાઈટ આન્સર. ટીમ સી. વિન્ટર નું સ્પેલિંગ કહો. WINTER. રાઈટ આન્સર. ખરો જવાબ. ટીમ બી માટેનો પ્રશ્ન, શિયાળને અંગ્રેજીમાં શું કહે? બોક્સ. ખરો જવાબ. ટીમ ઈ માટેનો પ્રશ્ન, ખોટું. ખોટું માટે અંગ્રેજીમાં કયો શબ્દ? ખોટું. રાઈટ આન્સર. રોંગ ઇઝ રાઈટ. રોંગ ઇઝ રાઈટ. 2 marks. Now, once again, બધા વિદ્યાર્થીઓ તેમને સહકાર આપે. એમણે બહુ સારી તૈયારી કરી છે અને આજની આ સ્પર્ધા બહુ રસાકસી ભરી બનતી જાય છે. ત્યારે નવો રાઉન્ડ टीम ए माटे प्रश्न है, विधानसभा का इंतखाब कितने साल में होता है? हर 5 साल में। हर 5 साल में। सही जवाब। सोने चांदी के जेवरात किस मार्क वाले खरीदने चाहिए? हॉलमार्क। हॉलमार्क। राइट आंसर। सिविल अस्पताल अहमदाबाद का क्रियान्वयन कब किया गया था? ईस्वीसन 1841। राइट आंसर। नाउ सी इन डी आयुष्मान भारत योजना भारत में कब अमल में आई? 1 अप्रैल 2018। राइट आंसर। 1 अप्रैल 2018। राइट आंसर। नाउ टीम ई रियासत गुजरात का गवर्नर कौन है? आचार्य देवव्रत। सही जवाब। आचार्य देवव्रत अपना गुजरात का गवर्नर અત્યારે છે અને હવે ફરીથી टीम ए માટેનો પ્રશ્ન, दुनिया का सबसे बड़ा एवॉर्ड कौन सा है? नोबेल अवार्ड, नोबेल इनाम। राइट आंसर। 2 marks। टीम बी माटेनो प्रश्न है, भारत सरकार का सबसे बड़ा एवॉर्ड कौन सा है? भारत रत्न। भारत रत्न। राइट आंसर। અને ભારત રત્ન ઉપરથી આપો ભારત રત્ન મૌલાના આઝાદ ટીમ અહીંયા બેઠી છે ત્યારે હવે ટીમ સી માટેનો પ્રશ્ન, टीम सी तैयार। मैसूर शहर किस रियासत में है? कर्नाटक। राइट आंसर। नाउ टीम डी दिले नाता मुझे हुआ क्या है, आखिर इस दर्द की दवा क्या है? ये शहर किसका है? अल्लामा इकबाल। रॉन्ग मिर्जा आंसर। गालिब। रॉन्ग आंसर इन फर्स्ट अटेम्प्ट। रॉन्ग आंसर। 0 marks। 0 mark। टीम ई माटेनो प्रश्न, टीम ई माटेनो प्रश्न, एक जीबी यानी कितने एमबी? 1024 एमबी। राइट आंसर। હવે ત્યાર પછીનો રાઉન્ડ ટીમ એ માટેનો પ્રશ્ન, ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? રાઈટ આન્સર। કેવો જવાબ? પોતાના જીવનમાં ઘટેલી ઘટનાઓ જીવન પ્રસંગો વર્ણવતી કથાને શું કહેવાય? આત્મકથા। સહી જવાબ। અને ટીમ સી માટે ગ્રામરનો પ્રશ્ન છે, સંજ્ઞાના કુલ કેટલા પ્રકાર છે? 6 પ્રકાર છે। ખરો જવાબ। બિલકુલ। ટીમ ડી માટેનો પ્રશ્ન, નામના બદલે તે તેમનો તેનો એને શું કહેવાય? सर्वनाम। રાઈટ આન્સર। સર્વનામ, જમીર, પ્રોનાઉન। અને ટીમ ઈ માટેનો પ્રશ્ન ગુજરાતીમાં જ છે, ગુજરાતી ભાષાના કુલ કેટલા મૂળાક્ષરો છે? 34, 34 આલ્ફાબેટ્સ। રાઈટ આન્સર। અને આપણે સ્પર્ધાને આગળ વધારતા રહીશું
टीम ए માટે પ્રશ્ન, राष्ट्रगीत को उर्दू में क्या कहते हैं? કોમી તરાના कौमी तराना, राइट आंसर। टीम बी माटेનો प्रश्न, भारत का राष्ट्रगीत कौन सी जबान में है? બંગાળી बंगाली जबान, राइट। जन गण मन बंगाली जबान के अंदर है। 2 मार्क्स। नाउ टीम सी रेडी। कलमी अखबार किसे कहते हैं? हाथ से लिखे हुए अखबार को। सही जवाब, 2 मार्क्स। नाउ टीम डी, एडिटर को उर्दू में किस नाम से पहचानते हैं? मुदीर, राइट आंसर। अखबार का जो एडिटर होता है, संपादक, उसको मुदीर कहते हैं। नाउ टीम ई रेडी। गुल अब्बास सबक किसने लिखा? गुलाम अब्बास, सही जवाब। હવે ટીમ એ માટે પ્રશ્ન છે, ટીમ એ માટેનો પ્રશ્ન, એક પુખ્ત વયની વ્યક્તિનું હૃદય 1 મિનિટમાં કેટલી વખત ધબકે છે? 70 થી 80 વખત રાઈટ આન્સર, ફ્રોમ 72 to 80। ટીમ ડી માટેનો પ્રશ્ન, ટીમ બી તૈયાર। ટીમ બી માટેનો પ્રશ્ન છે, એક પુખ્ત વ્યક્તિ આરામદાયક સ્થિતિમાં 1 મિનિટમાં કેટલી વાર શ્વાસ લે છે? 15 થી 18 રાઈટ, 15 થી 18 વખત। ટીમ સી માટે વિજ્ઞાનનો પ્રશ્ન છે, મીણ પીગળવું એ કયા પ્રકારનો ફેરફાર? ભૌતિક ફેરફાર। ભૌતિક ફેરફાર, રાઈટ આન્સર। ટીમ ડી માટેનો પ્રશ્ન, ટીમ ડી તૈયાર। ટીમ ડી માટેનો પ્રશ્ન છે, કાટ લાગવા માટે કયા પરિબળો જવાબદાર છે? ઓક્સિજન અને પાણી રાઈટ આન્સર, રાઈટ આન્સર। ટીમ ડી માટેનો પ્રશ્ન, લોખંડ કટાવવું એ કયા પ્રકારનો ફેરફાર છે? લોખંડ કટાવવું, લોખંડ કટાવવું એ કયા પ્રકારનો ફેરફાર છે? બીજો કોઈ? ટાઈમ આઉટ। હવે નિર્ણાયક પોઈન્ટ છે, જો આપણે 3 ટીમોને ફાઇનલમાં પ્રવેશ આપીએ, 2 ટીમોને બાકાત કરીને 3 ટીમોને ડાયરેક્ટ ફાઇનલમાં પ્રવેશ આપીએ। ગેમ બહુ રસાકસી પૂર્વક આગળ વધી રહી છે। 3 ટીમો બરાબર તૈયાર। હવે પછીનો આપણો રાઉન્ડ, 3 ટીમોને આપણે ફાઇનલમાં પ્રવેશ આપીએ છીએ। ટીમ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ટીમ શહીદ ભગતસિંહ, ટીમ મૌલાના મોહમ્મદ અલી જોહર, આ 3 ટીમો અત્યારે ફાઇનલમાં પ્રવેશે છે। ત્યારે સ્કોરર સાહેબ હવે પછી અલગથી ગુણ લખશે। હવે થઈ ગયો તો તમે આખી તમારી આપણે ફાઇનલ માટે અંતિમ તબક્કામાં જઈ રહ્યા છીએ, ત્યારે 3 ટીમો સારી રીતે તૈયાર રહે અને સાથોસાથ જે વિદ્યાર્થી મિત્રો છે, જે પ્રેક્ષકો છે, તેમને પૂરેપૂરો સહકાર આપશે એવી આપણે આશા રાખીએ। એમને ડિસ્ટર્બ ના થાય એનું તમે ખાસ ધ્યાન રાખશો। ત્યારે આપણે હવે ફાઇનલ તરફ આગળ વધીએ છીએ। ફાઇનલની શરૂઆત કરીએ। ટીમ એ, નારિયેળ માટે કયો અંગ્રેજી શબ્દ છે? કોકોનટ રાઈટ આન્સર। નાઉ ટીમ બી, નીરવનું સ્પેલિંગ જણાવો। MIRROR રાઈટ આન્સર, MIRROR। નાઉ ટીમ સી, સુથારને અંગ્રેજીમાં શું કહે છે? કાર્પેન્ટર। કાર્પેન્ટર, રાઈટ આન્સર। 1 સેકન્ડ ટીમ એ, ઉનાળા માટે અંગ્રેજીમાં કયો શબ્દ છે? સમર। રાઈટ આન્સર, ટીમ એ 2 માર્ક્સ। નાઉ
ડી લોંગ નો વિરુદ્ધાર્થી શબ્દ કહો. શોર્ટ. શોર્ટ. રાઈટ આન્સર. ટીમ સી પિક્ચર નું સ્પેલિંગ જણાવો. PICTURE. રાઈટ આન્સર. નાઉ વન્સ અગેન ટીમ એ ફાઇનલ છે અને બધા તૈયાર છે. આપણા જે મહેમાનો છે એ પણ બહુ રસપૂર્વક આ મેચને નિહાળી રહ્યા છે. ત્યારે टीम ए माटेनो प्रश्न है, भारत के नक्शे में गुजरात किस सिमत में आते हैं? मगरिब. मगरिब. राइट आंसर. टीम बी अहमदाबाद शहर जो बहुत प्रख्यात है, अहमद शाह ने अहमदाबाद शहर की बुनियाद कब रखी थी? 1411. राइट आंसर. टीम सी माटेनो प्रश्न है, पोंगल किस तमिलनाडु. त्योहार है? तमिलनाडु. राइट आंसर. वंस अगेन टीम ए तैयार है. कुदरती आफत के कोई दो नाम बताएं. जलजला और सैलाब. राइट. टीम बी देवदार और चीड़ की लकड़ी से क्या तैयार किया जाता है? खेलकूद के आलात. ખેલકૂદ કે આલાત. ખેલકૂદના સાધનો સોફ્ટ લાકડાના બને એટલે દેવદાર અને ચીડ જેવા વૃક્ષોના લાકડામાંથી બનાવવામાં આવે છે. અને ટીમ સી માટેનો પ્રશ્ન, भारत में सबसे ज्यादा जंगल कहाँ पाए जाते हैं? अंडमान निकोबार. अंडमान निकोबार. राइट आंसर. नाउ टीम ए रेडी. टीम ए के लिए सवाल है. टीम ए के लिए सवाल है यूट्यूब पर सबसे पहला वीडियो किसने रखा? जावेद करीम. जावेद करीम ने 2005 में सबसे पहले यूट्यूब पर वीडियो रखा था और यूट्यूब की शुरुआत हुई. नाउ टीम बी कबीर वली गुजराती નું મઝાર કયા શહેરમાં છે? વલી ગુજરાતી. અહેમદાબાદ. રાઈટ આન્સર. ટીમ સી રૂપિયા નામના ચલણની શરૂઆત શેરશાહ સૂરી. શેરશાહ સૂરી. રાઈટ આન્સર. આજે પણ રૂપિયા માટે લડાઈ ચાલે છે. ટીમ એ ઓટીપી નું પૂરું નામ જણાવો. वन टाइम पासवर्ड. वन टाइम पासवर्ड. ओटीपी वन टाइम पासवर्ड. राइट आंसर. 2 months. टीम बी दिले नादा तुझे हुआ क्या है? आखिर इस दर्द की दवा क्या है? कौन शहर से? वीजा गालिब. मिर्जा गालिब. राइट आंसर. टीम सी गम मुझे, हसरत मुझे, वहशत मुझे, सौदा मुझे, एक दिन देकर खुदा ने. सीमा बकराबादी. राइट आंसर. सीमा बकराबादी. 2 marks. टीम ए शीशा टूटे गुल मच जाए, दिल टूटे आवाज ना आए. किसका शेर है? हफीज मेठी. हफीज मेठी. राइट आंसर. शीशा टूटे गुल मच जाए, दिल टूटे आवाज ना आए. हफीज मेठी का शेर है. और अब टीम बी के लिए सवाल है, उमारे खातिर किसकी किताब है? प्रोफेसर हुसैन उस्मानी. रॉन्ग आंसर. उमारे खातिर मौलाना अबुल कलाम आजाद ने लिखी थी. नाउ टीम सी सिप्ला कंपनी क्या बनाती है? दवाएं बनाती है. सिप्ला कंपनी दवाएं बनाती है. सही जवाब. टीम ए सत्यना प्रयोगो किताब किसने लिखी? गांधी जी. गांधी जी ने आत्मकथा सत्यना प्रयोगो. टीम बी के लिए सवाल है. टीम डी के लिए सवाल है, 1000 રૂપિયાની એક વર્ષની જકાત કેટલા રૂપિયા થાય? 25 रुपया. 25 રૂપિયા. 2.5% પ્રમાણે 25 રૂપિયા થાય. ખરો જવાબ. ટીમ સી ડિસ્કવરી ઓફ ઇન્ડિયા પુસ્તક કોણે લખ્યું? जवाहरलाल नेहरू. જવાહરલાલ નહેરુ. રાઈટ આન્સર. હવે ફરીથી ટીમ એ માટે પ્રશ્ન ફાઇનલ બહુ એકદમ રસાકસી ભર્યા તબક્કામાં આગળ વધી રહી છે અને છેલ્લા તબક્કામાં પહોંચી રહી છે. ત્યારે ટીમ એ માટેનો પ્રશ્ન,
રાજાથી નારાજ થઈને તેને સતાવવા કાયદા તોડનારા માણસને શું કહેવાય? બાળવટીઓ. બહારવટીઓ. રાઈટ આન્સર. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી. હોકી. ખરો જવાબ. ગુજરાતી કવિ અને લેખક નર્મદા શંકર કવિ નર્મદ. ખરો જવાબ. ટીમ એ માટેનો પ્રશ્ન. નામના અર્થમાં વધારો કરે તે પદને શું કહેવાય? વિશેષણ. વિશેષણ, સિફત, એડજેક્ટિવ. ખરો જવાબ. ટીમ બી માટેનો પ્રશ્ન. પોતાની મૂળ જગ્યા છોડીને ચાલ્યા જવું તેને શું કહેવાય? હિજરત. હિજરત. ખરો જવાબ. અને ટીમ સી માટેનો પ્રશ્ન. ટીમ સી માટે પ્રશ્ન છે. ख्वाजा अल्ताफ हुसैन का तखल्लुस बताइए. હાલી. हाली. मौलाना अल्ताफ हुसैन हाली. ખરો જવાબ. 2 માર્ક આપવામાં આવે છે. टीम ए माटेનો प्रश्न છે. मूर्ख की एक टांग कहावत का मतलब बताइए. अपनी बात पर अड़े अपनी रहना. बात पर अड़े रहना. राइट आंसर. टीम बी माटेનો प्रश्न. सीलोन से कौन सा मुल्क मुराद है? श्रीलंका. श्रीलंका. राइट आंसर. मुसद्दस और मुनाजाते बेवा किसकी किताबें हैं? मुसद्दस और मुनाजाते बेवा किसकी किताबें हैं? મૌલાના અલી. मौलाना हाली. राइट आंसर. खरो जवाब. 2 मार्क. टीम ए माटेનો પ્રશ્ન. मुंशी प्रेमचंद की पैदाइश कब हुई? 1980. 1880. રાઈટ આન્સર. બહુ બહુ શુક્રિયા સાહેબ, આપ પધાર્યા. મુશ્તાક સાહેબ પધાર્યા. એમને નોકરી પર જવાનું છે, આપણે એમનો આભાર માનીએ છીએ અને આપણે આપણી રમતને જારી રાખીએ છીએ. શુક્રિયા. થેન્ક યુ વેરી મચ. અને ટીમ બાળકો ઉત્સાહમાં છે, પણ આપણે સાથે સાથે આ સ્પર્ધકોનો ખ્યાલ રાખવાનો છે. टीम बी माटेનો प्रश्न. मुंशी प्रेमचंद का असल नाम क्या है? गणपत राय. गणपत राय. राइट राइट. टीम सी माटेનો प्रश्न. न सुनो घर पूरा कहे कोई, न कहो घर મિર્ઝા ગાલિબ. मिर्जा गालिब. राइट आंसर. राइट आंसर. टीम ए तैयार. टीम ए माटेનો प्रश्न છે. बंगाली जबान का शेक्सपियर किसे कहते हैं? बंगाली जबान का शेक्सपियर. रविंद्रनाथ टैगोर. राइट आंसर. रविंद्रनाथ टैगोर. અલા કેમ દિવાળો છે? बी. रविंद्रनाथ टैगोर ने कौन कौन से मुल्कों के राष्ट्रगीत लिखे? भारत और बांग्लादेश. भारत और बांग्लादेश दोनों मुल्कों के राष्ट्रगीत एक ही आदमी ने लिखे हैं. बांग्लादेश का राष्ट्रगीत अमर सोनार बंगला એ રાષ્ટ્રગીત પણ કવિ રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું છે. ત્યારે આપણે ટીમ સી માટેનો પ્રશ્ન. टीम सी तैयार. बयानिया जुमलों के आखिर में खत्मा. खत्मा. राइट. टीम ए. नात में किसकी तारीफ की जाती है? हजरत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम. हजरत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम. હવે આપણે ફરીથી આગળ વધીએ છીએ. टीम बी माटेનો પ્રશ્ન. स्वयं सेवक का मतलब क्या होता है? अपने आप सेवा करने वाला. अपनी आप सेवा करने वाला. टीम सी माटेનો પ્રશ્ન છે. इस बालक की जान बचाना मेरा पहला नरेंद्र. राइट. टीम ए माटेનો प्रश्न. नरेंद्र आगे चलकर किस नाम से प्रसिद्ध हुआ? स्वामी विवेकानंद. स्वामी विवेकानंद. खरा जवाब. 2 માર્ક આપવામાં આવે છે. ટીમ બી માટેનો પ્રશ્ન. આપણા તમામ વિદ્યાર્થીઓ, તમામ નિર્ણાયકો અને તમામ મહેમાનો બહુ રસપૂર્વક આને નિહાળી રહ્યા છે. ત્યારે टीम बी माटेનો પ્રશ્ન. तारा बनने का मतलब क्या होता है? श्रेष्ठ बनना.
શ્રેષ્ઠ બનના. ટીમ સી માટેનો પ્રશ્ન. ટીમ સી માટેનો પ્રશ્ન. અલ્પાહાર કા મતલબ નાસ્તા. નાસ્તા. રાઈટ આન્સર. હવે આપણે ફરીથી ટીમ એ માટે પ્રશ્ન પૂછીએ છીએ. ટીમ એ માટેનો પ્રશ્ન. જે પદાર્થો એસિડિક કે બેઝિક ન હોય તેવા પદાર્થોને શું કહે છે? તટસ્થ પદાર્થ. તટસ્થ પદાર્થ. રાઈટ. ટીમ બી. એસિડ અને બેઝ વચ્ચેની પ્રક્રિયા શું બને છે? શાક અને પાણી. એસિડ અને બેઝની વચ્ચેની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. ખરો જવાબ. ટીમ સી માટેનો પ્રશ્ન. કીડીના ફોર્મિક એસિડ. કીડીના ડંખમાં ફોર્મિક એસિડ હોય છે. ખરો જવાબ. ટીમ એ માટેનો પ્રશ્ન. શરીરમાં રહેલી ચરબીમાં કયો એસિડ હોય છે? ફેટી એસિડ. ફેટી એસિડ. રાઈટ આન્સર. હવે બધું ફરીથી ખબર હોય ખાવાનું કઈ એસિડ टीम जी माटेनो प्रश्न है. दियारे इश्क में अपना मकाम पैदा कर, नया जमाना नए सुबह पैदा कर. अल्लामा इकबाल. अल्लामा इकबाल नो शेर है. खरो जवाब. હવે ટીમ સી માટેનો પ્રશ્ન છે. દુનિયા કો ખૂબ દેખા. આ પુસ્તક કોણે લખ્યું? દુનિયા કો ખૂબ દેખા. દુનિયા કો ખૂબ દેખા પુસ્તક કોણે લખ્યું? મૌલાના અબુલ કલામ આઝાદ. Wrong answer, and now team A is winner. Team A is winner. Team A is winner. પેલા